શ્રીજીફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીથી અને ઓવનનો ઉપયોગ કર્યા વગર સરસ મજાના ટેસ્ટી પફ કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સ્ટફિંગ બનાવવા માટે આપણે ફ્રાય પેનમાં કે કઢાઈમાં 2 નાની ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું. આની સાથે થોડી હિંગ અને એક સમારેલું લીલું મરચું ઉમેરવાનું. પહેલાં આને થોડું સાંતળી લેવાનું છે. આ સંતળાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને આમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. આની સાથે 1/4 ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો. ગેસ ચાલુ નથી કરવાનો, બંધ ગેસ ઉપર જ આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની છે. તેલ પણ ગરમ હોય, સાથે જ આ કઢાઈ પણ ગરમ હોય એટલે મસાલામાં સરસ રીતે શેકાઈ જશે. આ રીતે મસાલો શેકાઈ જાય એ પછી આમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને મસાલાને પાણીની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. તો મસાલામાં સરસ રીતે કૂક થઈ ગયા છે. ફરીથી ગેસ ચાલુ કરી દેવાનો અને ગેસ ચાલુ કરીને આમાં 250 ગ્રામ બાફેલા બટાકા ઉમેરવાના છે. હવે બટાકાને મસાલાની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે ફરીથી આમાં 2 નાની ચમચી જેટલું પાણી ઉમેરવાનું અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પાણી ઉમેરવાથી આ બધી વસ્તુને એકદમ સરસ બાઇન્ડિંગ મળી જશે અને આ મસાલો છૂટો છૂટો નહીં રહે. પાણી વધારે નહીં ઉમેરવાનું, નહીં તો મિશ્રણ જે આપણે બનાવીએ છીએ એ એકદમ ઢીલું થઈ જશે. આ સમયે તમારે આને ચેક કરી લેવાનું. તમને જો કોઈ મસાલો ઓછો લાગતો હોય તો ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને સ્ટફિંગ આ રીતનું હોવું જોઈએ. બાય ચાન્સ તમારાથી પાણી વધારે પડી જાય છે તો આને થોડું વધારે શેકી લેવાનું, જેથી આ રીતનું એનું ટેક્સચર આવી જાય. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે છેલ્લે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની અને ગેસ બંધ કરીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આ સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી દેવાનો છે. હવે લોટ બાંધવા માટે આપણે 2 કપ મેંદો લેવાનો છે. પછી આમાં અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું અને મોવણ માટે 2 નાની ચમચી તેલ ઉમેરવાનું છે. હવે પહેલાં આને હાથથી સરસ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરીને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. તો આટલા લોટમાં અડધો કપ પાણી ઉમેરીને આ રીતે મેં એનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો પરોઠા કરતાં સહેજ ઢીલો અને રોટલી કરતાં સહેજ કઠણ એવો આનો લોટ બાંધવાનો અને આ રીતે લોટ બંધાઈ જાય પછી એને 2 થી 3 મિનિટ માટે સરસ રીતે મસળવાનો છે. આના ઉપર સહેજ તેલ લગાવીને લોટને સુવાળો કરી દેવાનો. હવે લોટને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેવાનો છે. પછી એક પેસ્ટ બનાવવાની છે. તો એના માટે એક વાટકામાં 4 ચમચી જેટલો મેંદો લેવાનો અને પછી આ મેંદામાં 3 થી 4 ચમચી જેટલું ગરમ કરેલું ઘી ઉમેરવાનું. તો અત્યારે પહેલાં 4 ચમચી ઘી ઉમેર્યું છે. આને મિક્સ કરી જોવાનું, પછી જરૂર લાગે તો બીજું ઘી ઉમેરવાનું. તો બીજું 1 ચમચી જેટલું ઘી આમાં ઉમેર્યું છે અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતની આની પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. પછી જે લોટ બાંધીને રાખ્યો છે એને યુઝ કરતાં પહેલાં સરસ રીતે મસળી લેવાનો. હવે આમાંથી મીડિયમ સાઇઝનો લુવો બનાવી દેવાનો. પછી મેંદાનું વટામણ લઈને આમાંથી પાતળી રોટલી વણી લેવાની છે. તો આ રીતે એકદમ સરસ પાતળી રોટલી વણીને તૈયાર કરવાની છે. તો આ જ રીતે બીજી 3 રોટલી હું વણીને તૈયાર કરી લઉં છું.
આ રીતે રોટલી વણી દઈએ. પછી જે ઘી અને મેદાનું મિશ્રણ બનાવીને રાખ્યું છે એને આના ઉપર લગાવી દેવાનું. તો તમે આ મિશ્રણને હાથથી કે બ્રશથી લગાવી શકો છો અને આખી રોટલી ઉપર સરસ રીતે આનું લેયર કરી દેવાનું. પછી બીજી રોટલી આના ઉપર મૂકી દેવાની અને આના ઉપર પણ સેમ એ જ રીતે આપણે આ મિશ્રણ લગાવી દેવાનું છે. પછી આ જ રીતે ત્રીજી રોટલી આના ઉપર મૂકવાની અને એ જ પ્રોસેસ રિપીટ કરવાની છે. પછી છેલ્લી રોટલી આના ઉપર મૂકી દેવાની અને આને કિનારીની સાથે સરસ રીતે સેટ કરી દેવાની છે. હવે આના ઉપર ઘીનું મિશ્રણ નથી લગાવવાનું. અટામણ લઈને આને વણી લેવાનું છે. આ રીતે આને વણી દઈએ. પછી એની કિનારીને કટ કરી દેવાની છે. પછી આને આ રીતે સ્ક્વેર શેપમાં કટ કરી દેવાનું છે. હવે આને આ રીતે મૂકી દેવાનું અને જે સ્ટફિંગ આપણે બનાવ્યું છે એ અહીંયા એક સાઈડ મૂકવાનું. પછી આની એક સાઈડની કિનારી ઉપર થોડું થોડું પાણી લગાવી દેવાનું છે અને સ્ટફિંગને આ રીતે અંદર લઈને પછી એની કિનારીને સરસ રીતે ચોંટાડી દેવાની. તો આ જ રીતે આપણે બધા પફ બનાવીને તૈયાર કરવાના. તો હવે આ બનાવેલા પફને મીડિયમ ગરમ તેલમાં તળવાના છે. એકદમ ગરમ તેલમાં ક્યારેય પફને નહીં તળવાના, નહીં તો આનો લેયર પ્રોપર કૂક નહીં થાય, સાથે જે ક્રિસ્પી ના બને. હવે આને ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાનું છે. કડાઈની જે સાઈઝ હોય એ પ્રમાણે આમાં પફ મૂકવાના. તમે જોઈ શકો છો એની જાતે જ એના લેયર અલગ થવા લાગ્યા છે અને પફ એની જાતે જ તળાઈને ઉપર આવવા લાગશે. ગેસની ફ્લેમ બિલકુલ પણ વધારવાની નથી. 2 કપ મેદામાંથી આ સાઈઝના 10 થી 11 પફ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો ધીરે ધીરે આ પફ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થવા લાગ્યા છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર ઓવનમાં બેક કરીને પફ કેવી રીતે બનાવવા એ પણ બતાવેલું છે. તો તમારે જો ઓવનમાં પફ બનાવવાના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપી છે. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઈક અને શેર કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો પફ આ રીતે એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ જાય એટલે આપણે એને બહાર લઈ લેવાના અને આને થોડી વાર માટે પેપર નેપકિન ઉપર કાઢી લેવાના છે, જેથી જે પણ વધારાનું તેલ હશે એ નીકળી જશે. તો તમે પણ આ રીતથી આ સરસ મજાના ટેસ્ટી અને ક્રિસ્પી પફ બનાવીને જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં આ ચોક્કસ પસંદ આવશે. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.